नमस्कार दोस्तों, जय हिंद। वेलकम टू ओजे स्टडी गुजरात। विद्यार्थी मित्रों, मुख्य सेविका माटेना खूब ज अगत्यना वीडियो में आज आपणे मॉडल पेपर की बात करीशुं। तो वीडियो ने लाइक करी तमारा साथी मित्रों सुधी शेर करजो। चेनल में नवा हो तो चेनल ने सब्सक्राइब अचूक कर देजो। आ उपरांत तमे मारी साथे अनअकेडमी पर जॉइन थई शको छो, ज्यां दररोज आपणा बे फ्री क्लास होय छे, साथे साथे कोईपण एक्जाम की तैयारी तमे करी शको छो। ત્યાં સ્કોલરશીપ ટેસ્ટ રાખવામાં આવેલી છે 26 તારીખે 10-12 વાગ્યા સુધી, જેમાં 1-3, 4-13 અને 14-20 નંબર સુધીને રેન્ક આપવામાં આવશે। 24 મહિનાના સબસ્ક્રિપ્શનમાં 3 મહિના અને 12 મહિનાના સબસ્ક્રિપ્શનમાં 2 મહિના ફ્રી મળવાપાત્ર છે। આ ઉપરાંત ઘણા બધા એજ્યુકેટર દ્વારા અલગ અલગ વિષયો લઈ અને આખી બેચ કોર્સ બનાવવામાં આવે છે, જેની તમને સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે। નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો। प्लस क्लास में सब्सक्रिप्शन लेवा माटे परेश लाइव ना कोड नो उपयोग करी सको छो अने 10% डिस्काउंट मेळवी सको छो, जेनी लिंक पण तमने डिस्क्रिप्शन में आपेली छे। नमस्कार दोस्तों, जय हिंद। वेलकम टू ओजे स्टडी गुजरात। मुख्य सेविकाना खूब ज इम्पोर्टेंट ટોપિકની અંદર આજે આપણે 25 પ્રશ્નોની વાત કરવાની છે, જે આવનારી એક્ઝામ માટે સૌથી વધારે પૂછાયેલા પ્રશ્ન છે। તો વિડીયોને લાઇક કરી તમારા સાથી મિત્રો સુધી શેર કરજો। પહેલો પ્રશ્ન છે, સ્ત્રીનું હિમોગ્લોબિન કેટલું હોવું જોઈએ? તો અહીંયા સાચો જવાબ છે 12.5। બીજો પ્રશ્ન, 18-20 અઠવાડિયામાં બાળક પેટમાં પહેલી વખત લાત મારે અથવા તો વધારે પડતું જે હલનચલન કરે છે, એ ક્રિયા છે એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે ક્લિકનિંગ। નેક્સ્ટ પ્રશ્ન છે, 1-થી વધારે સુબાવટ થઈ હોય તો એને શું કહેવામાં આવે છે? એને મલ્ટીપારા તરીકે આપણે ઓળખીએ છીએ। યુરિન સુગર ટેસ્ટ કરવા કેટલા યુરિન હોવા જોઈએ? તો 5 સીસી જેટલા હોવા જોઈએ। વારંવાર એબોર્શન થાય તો એને શું કહેવામાં આવે છે? તો એને હેબિચ્યુઅલ એબોર્શન કહેવામાં આવે છે। એબોર્શનના ટોટલ પ્રકાર કેટલા છે? તો 7 પ્રકારના એબોર્શન હોય છે। ચામડીના ઉપલા પડને શું કહેવામાં આવે છે? એને કહેવાય છે એપિડર્મિસ। ડાયરિયામાં કઈ સારવારનો વધુ ઉપયોગ કરવામાં આવે છે? તો ORS થેરાપીનો ઉપયોગ ડાયરિયાની અંદર સૌથી વધારે કરવામાં આવે છે। કયા રોગને કારણે બાળ મૃત્યુદર સૌથી વધારે જોવા મળે છે? તો એમાં ડાયરિયા જવાબ સાચો છે। વિટામિન ડીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો એમાં સૂર્ય જવાબ છે। સગર્ભાવસ્થા દરમિયાન માતાના વજનમાં આશરે કેટલો વધારો થાય છે? તો 10-11 કિલો જેટલો વધારો થાય છે। પ્લાસેન્ટાનું વજન કેટલું હોય છે? તો એનું વજન હોય છે આશરે 900 ગ્રામ જેટલું। બાળકના જન્મ પછી 21 દિવસમાં આંખમાં જાડો ચીકણો પદાર્થ જોવા મળે છે, એને કહેવાય શું? એને એપ્થાલ્મિયાની ઓનેટ્રમ। નેક્સ્ટ પ્રશ્ન છે, વૃદ્ધાવસ્થા દરમિયાન નાડીના ધબકારા કેટલા હોઈ શકે છે? તો એ હોય છે 60-70। નેક્સ્ટ પ્રશ્ન છે, સેન્ટ્રલ બર્થ એન્ડ ડેપ્થ રજિસ્ટ્રેશન એક્ટ, તો એ વર્ષ હતું 1969। મલેરિયા ઇરાડિગેશન પ્રોગ્રામ ક્યારે લોન્ચ થયો છે? એ લોન્ચ થયો છે 1958 અંદર। પ્રેગ્નન્સીના કેટલા અઠવાડિયે યુરિનલ બ્લેડર પણ દબાણ થાય છે, એટલે કે દબાણ આવે છે? તો 38 જવાબ સાચો છે। પ્રેગ્નન્સી દરમિયાન બ્રેસ્ટમાં ફેરફાર ક્યારે જોવા મળે છે? શરૂઆતથી 16 વીક સુધીમાં ફેરફાર જોવા મળે છે। 20.2 ગ્રામ ફેટમાંથી કેટલી કેલેરી મળે છે? તો 18 કેલેરી મળે છે। એનર્જી માપવાનો એકમ શું હોય છે? તો એને કિલો કેલેરી કહેવાય। પ્રોટીનની ખામીથી બાળકોની અંદર રોગ કયો થાય છે? તો એક ક્વાશિક્યોર અને બીજો રોગ છે મરાસમસ। ખોરાક રાંધવાની ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો એ સ્ટીમિંગ જવાબ સાચો છે। યલો એન્ઝાઇમિન તરીકે કયું વિટામિન જાણીતું છે? તો વિટામિન B2। અને નેક્સ્ટ પ્રશ્ન છે, વાયરસની શોધ કોણા દ્વારા કરવામાં આવી હતી? તો એમાં ઇવાનોવિસ્કી જવાબ સાચો છે। તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો આપણે આ 25 પ્રશ્ન સુધી રાખીએ। ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું। ત્યાં સુધી વિશ યુ ઓલ ધ બેસ્ટ। જય હિન્દ।